તમે લોકો તો જાણતા જ હશો કે લેખકની જિંદગીમાં કેટલા બધા પ્રોબ્લેમ હોય છે. મેઇનલી ડેડલાઇન્સ એટલી બધી હોય છે ને પ્રોડ્યુસર્સ તરફથી એટલું બધું પ્રેશર હોય છે ડિલિવરીનું કે સારું સતત એમ લાગ્યા કરે કે ગીત સરખું લખાયું નથી કે સ્ક્રિપ્ટ સરખી થઈ નથી, હજી વધારે સારું થઈ શક્યું હોત. અને એના કારણે અંદરથી એનો મન સતત એવું તમને કીધા કરે કે યાર તમે સારું કામ નથી કરતા. એક ઇમ્પોસ્ટર સિન્ડ્રોમ છે, સતત એવું લાગ્યા કરે છે કે સાલું આપણે ફ્લૂક છીએ, આપણે થઈ ગયા છીએ એવું, એક્સિડન્ટલી થઈ ગયા છીએ, ખરેખર કાંઈ એટલું બધું આવડતું નથી. હવે આ બધા સમસ્યાઓ છે, પ્રોબ્લેમ્સ છે મેન્ટલ, તો લઈને મનન પાસે જઉં છું. આશા છે કે કંઈક થેરેપી કરી અને એને આનો કંઈક રસ્તો બતાવશે ને કંઈક સોલ્યુશન કરશે. બાકી તો હવે જોઈએ શું કરે છે. કેમ છો, શું છો તમે? દુવિધા બધી દૂર કરીએ અમે. ભૂતકાળ ભવિષ્યનું કરીશું પરીક્ષણ. ના લો ટેન્શન, હું છું સોલ્યુશન. મનનની થેરપી. મનિયા, મનિયા, ભાઈબંધ ભાઈ, મનિયો ક્યાં મનિયો? ચરક વર્ષે ઝરમર મારું, થોડું શ્વેત થોડું લીલું, પડવા માટે જગ્યા નથી જોતું, પછી એ હોય બનેવી કે કોઈના સાડું. શું લવારી માંડી જાય હા ભાઈ? આ એક પક્ષીની વ્યથા છે. એક રાઇટરનો રોલ કરી રહ્યો છું, જાવેદ ઉલ હક. એમના ઉપર એક બાયોપિક બની રહી છે, એનું નાટક છે. બહુ કેન્સર. જીજાજી આવો તમે પણ. મનિયા નાનપણથી મારી જોડે આ જ રમત રમે છે, પણ વજનને લીધે કાયમ પકડાઈ જાય છે. કેમ છો જ્યોતિભાઈ? બસ યાર મજામાં. તો હરનિયાનું ઓપરેશન કેવું રહ્યું? અરે યાર બધું સ્કેડ્યુલ હલી ગયું છે. આ લાસ વેગસ થી જ્યારના પાછા આવ્યા છે ને તો બપોર પહેલા ઉઠાતું નહીં. તારા ભાભી તો પલંગમાં ઊંઘમાં આમ મશીનનું લીવર ખેંચી રહી છે ક્યારની. કેરી, બટાકા, કાંદા. શટ અપ! તમે બોલો, કેમ છો? બધું બરાબર? અરે નથી યાર બરાબર. આ ગયા વર્ષે સિલ્વર જુબલી ઉજવવા છે ને લાસ વેગાસ ગયા હતા કસિનોમાં. 2 દિવસ નાયા ધોયા વગર બ્લેક જેક રમતા રહ્યા. બાપરે. $10,000 લઈને પાછા આયા. શું વાત છે? કોંગ્રેટ્સ! અરે તંબુરો કોંગ્રેસ $1.5 લાખ લઈને ગયેલા, $10,000 પાછા લઈને આયા. જુઓ, મારા પાસે પૈસા નથી. અરે બેટા પૈસાની મદદ માંગવા નહીં આવ્યો. હું પૂછતો હતો પેલું કપલ્સ થેરાપીનું કરે છે ને તું કઈ? ના ના, એ સિઝન 2 માં. એ ભલે, પણ મને જરૂર છે યાર. આ પાછા જ્યારથી આવે છે ને તો કસિનોની તલબ જઈ નહીં રહી. આ જો હું ખિસ્સામાં પત્તા લઈને ફરું, મારે વિઝિટિંગ કાર્ડ લઈને ફરવાનું હોય, આ મને આવડતા નહીં રમતા. અને તારા ભાભી રેન્ડમ લોકો પર ગઈકાલે રિક્ષાવાળા પર કેળાની ચિપ્સ નાખીને કે બેટા ઓલ ઇન શું કરવાનું મારે યાર? બાપરે, તમે શાંતિ રાખો. જો જ્યોતિભાઈ, ઇટ્સ ઓકે. થોડું પાણી પીવડાવ. એ પત્તા જોવાનું બંધ કર, પાણી પીવડાવ. પાણી નહીં, છાંટા પાણી કરાવો મનિયા. મિલકત જઈ રહી મારી બેટી. સાંભળો જ્યોતિભાઈ, થોડી શાંતિ રાખો. તમે શ્વાસ લો, ઊંડા શ્વાસ લો. ઇટ્સ ઓકે. કંટ્રોલ જ્યોતિ, કંટ્રોલ. હું છે ને તમારા ઘરે સાંજે આવું છું, આપણે આરામથી તમારા ઘરે વાત કરીએ. ઓકે? તું પાક્કું આવીશ ને મનિયા? ચોક્કસ, પાક્કું આવીશ ને? 100% આવીશ. ચૂકતો નહીં, ધગો ના આપતો તું, બરાબર છે? યાદ રાખજે, તારું સેટિંગ મેં કરાવી આપેલું. આઈ વોન્ટ ચૂક, ડોન્ટ વરી. અને પેલા કાઢી મૂક પ્લીઝ. પત્તાનું શીશ મહેલ મારું. પત્તાનું શીશ મહેલ તે આવી તે વળી. અસલી રાઇટર આવે છે થોડી વારમાં, નિરેન ભટ્ટ. એમને અંદર મોકલજે. સારું. ક્લાયન્ટ 378 નિરેન ભટ્ટ. યાર નિરેનભાઈ, તમારા ફોટા તો બહુ જોરદાર છે યાર. થોડા મોડા ઇન્ડસ્ટ્રીમાં, બાકી તો તમે હીરો હતા. એક સુપર્બ રાઇટર અને એક સુપરહિટ લિરિસિસ્ટ જેમને ગુજરાતી સંગીતમાં જબરજસ્ત યોગદાન આપ્યું છે, પણ એમનું જે ટેલેન્ટ છે એ જ એમને વીકનેસ લાગી રહી છે. પણ જોઈએ, નિરેનભાઈ સાથે વાત કરીએ. ભાઈ નિરેન ભટ્ટ, ધ બેસ્ટ લિરિસિસ્ટ એન્ડ ધ બેસ્ટ રાઇટર દેટ આઈ નો, જેમને હું ઓળખું છું અને એ પણ મને ઓળખે છે. બાકી એમનાથી વધુ સારા રાઇટર અને લિરિસિસ્ટ મારા ખ્યાલથી છે. પણ હા, એમને હું મારી નેક્સ્ટ ફિલ્મમાં લેવા માંગુ છું. એડવાન્સ તૈયાર છે. કેમ છો? કેમ છો?
આવો આવો નિરેનભાઈ, મજામાં? વેલકમ વેલકમ. બેસો બેસો બેસો. વેલકમ ટુ મનનની થેરેપી. થેન્ક યુ. એ આખી જર્ની એઝ અ રાઇટર, એઝ અ લિરિસિસ્ટ તમારી કેવી રહી એ તમે કહી શકો? મારા માટે બંને જર્ની એક જ હતી. બિકોઝ હું નાટકો લખતો હતો અને નાટકો જેમ મોટા ભાગના નાટ્ય લેખકો આપણે ત્યાં એવી જ રીતે ઉત્પન્ન થતા હોય છે, પેદા થતા હોય છે કે જેટલા નાટકો અવેલેબલ હોય એમાં ફિમેલ પાત્રો હોય અને તમારી સાથે કોઈ નાટક કરવા કોઈ પણ છોકરી રેડી ન હોય, એટલે પછી તમારે તમારું પોતાનું નાટક લખવું પડે જેમાં સ્ત્રી પાત્રો ન હોય. આવી રીતે મોટાભાગના નાટ્ય લેખકો તૈયાર થતા હોય છે. કરેક્ટ. અને મેં પણ એવી રીતે ચાલુ કરેલું સ્કૂલમાં, અને મારા નાટકો મ્યુઝિકલ્સ હતા. સો દે હેડ લોટ્સ ઓફ સોંગ્સ એન્ડ પોએટ્રી એન્ડ એવરીથિંગ. અમુક તને દાખલા આપું તો એક નેશનલ લેવલે મારું નાટક ગયેલું, એનું નામ હતું નેશનલ ડિસઓનેસ્ટી વેક્સિનેશન પ્રોગ્રામ. નેશનલ ડિસઓનેસ્ટી વેક્સિનેશન એટલે પ્રોગ્રામ. તમે જો ડિસઓનેસ્ટીની વેક્સિન નહીં અપાવો તો તમારો છોકરો ઓનેસ્ટ થઈ જશે એન્ડ હી વિલ સફર અ લોટ ઇન હિઝ લાઈફ. ઓકે, એવું એનું પેલું હતું ને એમાં ગીતો હતા. ટીકા લગાવો ટીકા લગાવો ટીકા લગાવો ભાઈ, बेईमानी का टीका लगाओ भाई, ईमानदारी की महामारी को कह दो गुड बाय, टीका लगाओ टीका लगाओ भाई. આઈ થિંક વી શુડ રિક્રિએટ ધીસ. Yes. આજની તારીખમાં બહુ લાગુ થાય છે. આ તો હંમેશા લાગુ રહેલું જ રહેશે. અને મારા ખ્યાલથી સૌથી વધારે ટીકા આ લગાડ્યા હશે પોલિટિશિયન્સની મમ્મીઓએ. કરેક્ટ. એકચ્યુઅલી એવું નથી, તમે જોવા જાવ તો નોર્મલ માણસ જેટલો કરપ્ટ હોય છે એનાથી વધારે પોલિટિશિયન્સ નથી હોતા. હાઉ ડુ યુ સી દેટ? એટલે એ વિચારધારા તમારી કઈ રીતે છે? એટલે એવું તમને લાગે છે કે નોર્મલ માણસો નોર્મલ છે અને નોન કરપ્ટ છે, પણ એ કરપ્શનની શરૂઆત ત્યાંથી જ થતી હોય છે. એટલે પોલિટિશિયન્સથી આમ આદમી સુધી કરપ્શન નથી જતું, આમ આમ આદમીથી આદમીથી પોલિટિશિયન સુધી જતું હોય છે. એ આમ આદમી જ છે જે પછી આગળ જઈને પોલિટિશિયન બનતો હોય છે. સુપર. તમે યાર એકદમ જ ડાયરેક્ટ આમ શરૂઆતમાં જ તમે 5મી ગિયરમાં જે ગાડી નાખી દીધી છે સટાક એ કરીને. ધંધો જ છે ને આપણો 5મી ગિયર કાઢીનો. સો તમારે તો ડેડલાઇન સાથે ઘણી બધી સ્ક્રિપ્ટ્સ, હજુ પણ તમે ડેડલાઇન સાથે જ સ્ક્રિપ્ટ્સ લખો છો? કોન્સ્ટન્ટલી. ડેડલાઇન્સ વગર સ્ક્રિપ્ટ જ નથી હોતી ને. તો એમાં ડેડલાઇન્સ ત્યારે હોય છે જ્યારે કોઈ પૈસા આપતું હોય છે અને ત્યારે જ અમે લખીએ છીએ. એટલે જ્યારે એક માણસ પૈસા એમાં રોકતો હોય, ઇફ ઇઝ લાઈક ઇન્વેસ્ટિંગ મિલિયન્સ ઓફ રૂપીઝ, તો વિલ ડેફિનેટલી આસ્ક ફોર ધ સ્ક્રિપ્ટ. સો તમારી ફેમિલીમાં કોણ કોણ છે અત્યારે? મારા ફાધર, મધર, મારો મોટો ભાઈ, ઓકે. ભાભી, મારી વાઈફ. અને યુ હેવ અ ડોટર ટુ? યા. સો એ ડોટર કયા સ્ટેન્ડર્ડમાં છે અત્યારે? એ અત્યારે સેકન્ડમાં. તો અત્યારે કોના લક્ષણ વધારે દેખાય છે, મમ્મીના કે પપ્પાના? મમ્મીના 100%. અચ્છા, નાઇસ. તો એનામાં બી આર્ટિસ્ટિક એ ઇન્ક્લિનેશન બોર્ન આર્ટિસ્ટ છે. કઈ રીતે? એનું એક ઉદાહરણ. એટલે એકચ્યુઅલી તો દરેક બાળક બોર્ન આર્ટિસ્ટ જ હોય છે, પછી પાછળ જતાં એ કરપ્ટ થતું હોય છે. બિકોઝ કિડ્સ આર અબાઉટ. ધીરેનભાઈ બહુ ગજબ. આ તો અલગ લેવલ પર લઈ ગઈ ઘટના આખી. એટલે એ લોકો પોતાનું, બિકોઝ દે ડોન્ટ હેવ એની ઇનહિબિશન્સ. તમને એવું કોઈ દિવસ થયું કે કોઈ વ્યક્તિને કે કોઈ બીજા સાથી કલાકારને એવી સિદ્ધિ પ્રાપ્ત થઈ હોય અને તમને એવું થયું હોય કે આને કઈ રીતે આવું થયું? એટલે સારી રીતે કે ખરાબ રીતે? બંને રીતે. ખરાબ રીતે તો હંમેશા થતું જ હોય છે કે આ તો લાયક જ નથી, આને કેવી રીતે આ પિક્ચર, આની કેવી રીતે પિક્ચર હિટ થઈ જાય. એટલે એવું તો તમને કોન્સ્ટન્ટ થયા કરે. બટ ઇટ્સ જે એક ક્રિએટિવ જેલેસી જેને કહેવાય, એ તમને કરપ્ટ જે તમે વાત કરી, એ કરપ્ટ આપણા બધામાં છે. એટલે માણસ સહજ એક જેને કહેવાય કે ઈર્ષા છે કે અરે યાર આણે આટલું સારું કેવી રીતે કરી નાખ્યું. પણ એ જ્યાં સુધી એની ક્રિએટિવ પહેલાંની તમે ઈર્ષા કરો કે યાર આણે શું જબરજસ્ત પિક્ચર લખી નાખી, બધાઈઓ કે આર્ટિકલ 15 કે શું જબરજસ્ત લખી નાખ્યું, એમ એ ત્યાં સુધી રહે. પણ આ આટલો ફેમસ કેવી રીતે થઈ ગયો, આટલા પૈસા કેવી રીતે કમાઈ ગયો, એ બધામાં તમે આવો તો પછી એ રિયલ કરપ્શન. હા, એ તો ગંધવાળો છે. બટ ડુ યુ ક્વેશ્ચન યોરસેલ્ફ સમટાઈમ્સ કે ઓલવેઝ કે આવું કઈ રીતે થઈ ગયું? ઓલવેઝ. એટલે શું ક્વેશ્ચન શું હોય છે તમારો? એટલે મને કોન્સ્ટન્ટ એવું લાગ્યા કરે છે કે આપણે તો કંઈક આ બધું એનું થઈ ગયું છે, થતાં થઈ ગયું છે, પણ જો ફરીવાર કરવાનું આવે કે કંઈક નવું કરવાનું આવશે તો કરી નહીં શકીએ.
રાઇટર માટે સૌથી મોટો પ્રશ્ન કોરો પેજ જ હોય છે, તને પણ ખબર. એ કોરું પેજ સામે આવે ને યુ સી ધ બ્લેન્ક પેજ એન્ડ તમારી ફાટી જ રહે, એટલે કે હવે શું લખશું, સાલું કંઈ આવડતું જ નથી આપણને. અને યાદ પણ આવે કે ના ના આ તો બધાને પ્રોબ્લેમ જાવેદ અખ્તરથી માંડીને બધાને છે, એટલે બધાને બીક તો લાગે જ છે કે સાલું હવે લખશું શું આમાં, એટલે કંઈક તો થઈ જશે એમ. પછી કૂદી પડીએ ને કંઈક થઈ જાય એ અલગ વાત છે, પણ તમને કોન્સ્ટન્ટ એવું લાગ્યા કરે કે આ ઇટ ઇઝ બાય એક્સિડન્ટ ઓર બાય ચાન્સ, યુ આર નોટ એકચ્યુઅલી લાઈક નો એઝ ટેલેન્ટેડ એઝ યુ થિંક ઓર એઝ અધર થિંગ્સ. એટલે એવું ઇમ્પોસ્ટર સિન્ડ્રોમ જેને કહેતા હોય છે. ઇમ્પોસ્ટર સિન્ડ્રોમ, માય ગોડ, ધેટ્સ હેવી. થેરેપી તમે પોતાની જ કરી રહ્યા છો? નહીં, હું કહું છું કે આ પ્રોબ્લેમ છે, થેરેપી તારે કરવાની. જેટલા બી તમે ગીતો લખ્યા છે, જેટલા બી કમ્પોઝ થયા છે, ભલે સચિનજી કરે કર્યા હોય કે પાર્થ ઠક્કરે કે પછી સિદ્ધાર્થ અમિત ભાવસારે, મને એવું લાગે છે કે તમારી લિરિક્સ અને બીજા બધા જે લોકો લિરિક્સ લખતા હતા, સારી લિરિક્સ લખતા હતા, એ લોકો હજુ પણ લખે છે. ફરક ખાલી એટલો હતો કે તમે તમારી ભાષા પર તમારો જે કમાન્ડ છે અને જે ફ્લેક્સિબિલિટી રાખો છો, કારણ કે ભાગ્યે જ મેં ગુજરાતી લિરિક્સમાં ઉર્દુ શબ્દો સાંભળ્યા છે કે જેના અમુક પ્રયોગ તમે કર્યા છે, અને સાથે સાથે એટલા જ નાગા સોંગ્સ પણ તમે લખ્યા છે. લુખ્ખા લુખ્ખા કોરે કોરે આવ્યા છે. ચોરવાડથી ચીન તારી ભક્તિમાં છે લીન, આ મારું એક સૌથી ગજબ. મોટું યોગદાન છે. મને વિશ્વાસ થતો હતો કે નિરેશભાઈ ભટ્ટે આ અદ્ભુત લિરિક્સ લખી છે, નહીં પણ અને એટલે એટલું જ attract કરે છે. હું એના માટે જ એકચ્યુઅલી જાણીતો હતો. આ તો સારા ગીતો મારાથી ભૂલથી લખાઈ ગયેલા. કારણ કે મારું પહેલું હિન્દી ફિલ્મમાં સોંગ હતું એ આઇટમ સોંગ. કયું? તો તમે જઈને જોઈ શકો છો. આઇટમ સોંગ બીજું હતું. પહેલું સોંગ છે એ ફગલી નામની ફિલ્મનું ગીત છે, જે વિજેન્દ્રસિંહ બોક્સર છે એના પર ફિલ્મવામાં આવ્યું છે. ફિલ્મનું એટલે ગીતનું ટાઇટલ છે ગુડ ઇન બેડ. ગુડ ઇન બેડ. હા, ઓકે. ગજબ. ત્યાંથી તમારી એઝ અ લિરિસિસ્ટ શરૂઆત થઈ. हाँ, અને એ गाय છે કે बेबी मेरे पास पैसा नहीं है, मेरे पास गाड़ी नहीं है, बंगला नहीं है, पर बेबी मेरे पास गद्दा यही है because I'm good in bed, and there's a whole song about how he is good in bed. So you can go and listen to it. But then આ સેમ માણસે વલ્લભ લખ્યું છે. યસ. હા, જીજાજી જરાક 600 રૂપિયા જોઈતા હતા. તું કેરેક્ટરમાંથી બહાર ક્યારે આવીશ, મને એ કહીશ? આ આપણું જીવન એક કેરેક્ટર જ તો છે. આ એકચ્યુઅલી મારો સાળો છે, બહાર રિસેપ્શન પર કામ કરે છે. હેલો સર. બેઝિકલી આનો પ્રોબ્લેમ એ છે કે એ થિયેટરમાં જ તમારી જેમ, એટલે તમે જ્યારે કામ કરતા હતા અત્યારે એ થિયેટરમાં છે, પણ આનું ભવિષ્ય તમારા જેવું બ્રાઇટ નથી. તો આમાં પ્રોબ્લેમ શું છે કે એ અત્યારે દરેક જ્યારે પણ જે પાત્ર હોય એ જીવવાનો પ્રયત્ન કરે છે. એટલે આજે આના નાટકના રિહર્સલમાં શું બન્યું તું આજે? આજનું મારું પાત્ર જે છે એ એક બહુ જ સારા કવિનું પાત્ર કરી રહ્યો છું હું. સરસ મજાની કવિતાઓ લખી છે, એટલે આ તમારી પાસેથી 600 રૂપિયા લેવા પર પણ બહાર ફ્રી હતો તો મેં એક કવિતા લખી છે સર, જો તમે મને પ્લીઝ થેન્ક યુ સર. થોડા ઉર્દુના શબ્દો નથી અંદર, એટલે કહીશ. પૈસા તો હાથનો મેલ છે ક્યાં વાત હે. અને મેલા લોકોને થાય જેલ છે. પૈસા તો હાથનો મેલ છે અને મેલા લોકોને થાય જેલ છે. આજે ખિસ્સામાં પૈસા નથી મારા, એટલે જમવામાં આજે ભેલ છે. વાહ, ક્યાં વાત ક્યાં હે, વાત હે, ક્યાં ક્યાં વાત હે, ક્યાં વાત હે, ક્યાં વાત મોકલો હે. અને મોકલો. મોકલો, આગળ મોકલીએ. Thank you, રેકમેન્ડેશન આપો આનું. ગીત આમને લખવાનું કહો કોઈ ફિલ્મોમાં. જરૂર સર. એક ઉર્દુ લખી હતી મેં. એ શબ્દો એવા હતા કે ઝખ્મે ચિલમન એ હુસ્ન કા યું ફુરસત સે શર્માના. ज़ख्मे चिलमन ए हुस्न का यूं फुर्सत से शर्माना, ये लाइन आपको समझ आए फिर हमें भी समझाना. ક્યાં વાત. એમને ના સમજણ પડી, નીકળ ને તું. મને પણ ન પણ ખબર પડી. એટલે હું તો ખાસ જીજાજી પૈસા જરા આપજો, મારે નાટકની રિહર્સલ્સમાં જવાનું છે, એટલે જરા 600 રૂપિયા. 600 રૂપિયા નાટકની રિહર્સલમાં જવા માટે કેમ ડભોઈ જવાનું તારે? ના, આજે ઉબર એક્સેલ કરીને 600 માં પતતું હોય તો બહુ સસ્તું છે. આ ધક મેં ચીલ 600 માં પતાવી દઈએ. હા. આપું હા, હાલે રાખ.
થેન્ક યુ. અને હા, તમે પેલું કીધેલું હતું ને કે પેલો નીરિયો આવશે એટલે એને બાટલીમાં ઉતારીને પૈસા લઈ લઈશ, તો હાલો બાટલી તમે કીધેલી હું લઈ આવું છું, હવે નીરિયાને ઉતારી દેજો. આઈ ડોન્ટ નો હુ નીરિયા ઇઝ, સો નીકળને અહીંયાથી તને માર ખાવો છે. મળીએ સર. આપનું નામ નહીં જાણી શક્યો. નહીં કંઈ નહીં, નીકળો તમે. થેન્ક યુ સર, થેન્ક યુ. આજે સવારે થઈ મને છીછી છે અને કાલે અને ગોવિંદાનું ઉલામણું નામ ચીચી છે. આઈ એમ સો સોરી. એ એકચ્યુઅલી મારા ફ્રેન્ડ નિરિયાની વાત કરી રહ્યો હતો. એ એકચ્યુઅલી થોડોક આલ્કોહોલથી એ ત્રસ્ત છે. એટલે બોટલમાં ઉતારવા. એવું છે. તો નિરેનભાઈ, હવે તમારી એક્સરસાઇઝની શરૂઆત કરીએ. જેથી એક્સરસાઇઝ હું બહુ કરતો નથી એટલે તમે. ના, ફિઝિકલ એક્સરસાઇઝ નહીં, આ તમારી માનસિક એક્સરસાઇઝ છે. પેલી એક્સરસાઇઝ બહુ સિમ્પલ છે. એવું ધારી લો કે તમે એક બહુ મોટો એવોર્ડ જીતી રહ્યા છો, લેટ્સ સે ઓસ્કર. તો એ ઓસ્કરની સ્પીચમાં તમે શું કહેશો? આઈ વુડ લાઈક ટુ થેન્ક માય પ્રોડ્યુસર્સ. બરોબર, એવોર્ડ આપો ને, એવોર્ડ આપો. આ એવોર્ડ છે, આ ઓસ્કર જેવું સમજી લો. શેના માટે મળ્યો છે? બેસ્ટ સ્ક્રીન પ્લે. હા, બેસ્ટ સ્ક્રીન પ્લે. હા. તો આઈ વુડ લાઈક ટુ થેન્ક માય પ્રોડ્યુસર્સ, માય ડિરેક્ટર્સ, માય ડિરેક્ટર, માય ફ્રેન્ડ્સ, ફેમિલી એન્ડ એવરીવન who has been associated with this project, and especially my therapist, Manan Desai. Thank you so much. તમે એક દિવસ ઓસ્કર જીત્યા ને તમે મારું નામ ના લીધું ને તો that was a great speech. That was a great એના speech. માટે ઓસ્કાર જીતવો પડે. એના માટે ઓસ્કર જીતવો પડે. હવે બીજી એક્સરસાઇઝ છે જે આનાથી પણ ઇન્ટરેસ્ટિંગ રહેશે વધુ. તમારી સાઈડમાં એક એક્ટર સાઈડ પણ છે. હા. સો તમારી અંદરનો એક્ટર મારે જોવો છે. હું તમને અમુક લાઇન્સ આપીશ અને એ તમારે ભજવવાની છે અલગ અલગ ઇમોશનને લઈને. ઓકે. તમે રેડી છો? રેડી. તો તમારો ડાયલોગ બહુ જ સિમ્પલ છે કે મારે જવું છે પણ જવાતું નથી. મારે જવું છે પણ જવાતું નથી. આ લાઈન તમારે હવે કહેવાની છે એઝ ઇફ તમે બહુ જ સેડ, બહુ જ દુઃખી છો. મારે જવું તો છે યાર, પણ જવાતું નથી. કરુણ, ઓ માય ગોડ. હવે આ તમારે એકદમ ખુશ થઈને કહેવાનું છે. શું છે કે જવું તો છે પણ આમ જવાતું જ નથી. બોલ, કેટલી વાર કીધું જવું છે જવું છે, કોઈ કીધું જવાતું નથી. શું કરવાનું? તમારા અંદરનું ભાવનગર બહાર આવી ગયું એકદમ. That was a good one. That was good. હવે છેલ્લી એક્સરસાઇઝ. એવું સમજી લો કે હું એક પિક્ચરનો પ્રોડ્યુસર છું અને તમારી પાસે હું આવ્યો છું એક પિક્ચરને પિચ કરવા માટે. તો મારે જોવું છે કે તમારી પિચની જે પણ રાઇટર જતા હોય છે ને પ્રોડ્યુસર પાસે પિચ કરવા. પ્રોડ્યુસર થોડો રાઇટર પાસે પિચ કરે. અરે આપણી ઇન્ડસ્ટ્રીમાં એવું જ થાય છે ને. અચ્છા, એવું થાય છે? તો તમારી પાસે કોઈ પ્રોડ્યુસર નથી આવ્યું? નિરેનભાઈ, તમે મારી નેક્સ્ટ પિચ, એવું કોઈ આવ્યું નથી? એટલે આવે છે પણ હું એમ કહું છું કે હું નથી લખતો કોઈના બીજાના આઈડિયાની ફિલ્મો. અચ્છા, તમે પોતાની આઈડિયાની ફિલ્મો લખો છો. તો આપણે એક કામ કરીએ. મારે એ જોવું છે કે તમે જ્યારે પિચ કરો છો એક પિક્ચરને ત્યારે એ મીટિંગ કેવી રહે છે. તો તમે આવ્યા છો એવું સમજી લો કે આઈ એમ અ બિગ બેનર અને તમે પિચ કરવા આવ્યા છો, તો કઈ રીતે? ઓકે. મને બિગ બેનરની બહુ બીક લાગે છે. બિગ બેનરની બહુ બીક? ચલો હું એક સેકન્ડ મારા વેશમાં આવી જાઉં એઝ અ બિગ પ્રોડ્યુસર જેના માટે તમારે એલિવેટર પિચ કરવાની છે. ઓકે. યુ રેડી? યા. Yeah, hi, how are you? આઈ એમ ફાઇન. Yes, I just have 20 minutes. Tell me. એટલે જે એલિવેટર છે એ ઉપર જાય છે, હા. પણ તમે દાદરો જોયો હશે, હા. સીડી, Yes. એ ઉપર પણ જાય છે, નીચે પણ આવે છે. Intriguing. પણ એલિવેટર ઉપર જ જાય છે, નીચે નથી આવતું? નીચે નથી આવતું. બીજું એલિવેટર નીચે આવે છે, અચ્છા. પણ એક છે તો ઉપર જ જાય છે. એટલે એ ગાંધી નહીં પણ પ્રતીક છે, એટલે કે મેટાફર છે કે પોઈન્ટ ઓફ નો રિટર્ન છે. તમે ગયા તો ગયા, ઉપર જ જતા રહેશો અને જ્યાં સુધી ઉપર પહોંચી નહીં જાઓ ત્યાં સુધી ઉપર જ જશો. વાવ. પણ જો એ જ એલિવેટર બાજુનું બીજું નીચે આવતું હશે તો તમે નીચે જ આવતા રહેશો. પછી તમે ગમે તેટલી ઉપર જવાની કોશિશ કરશો, આ દાદરો નથી, જઈ નહીં શકો, પાછું તમારે નીચે જવું પડશે. માય ગોડ. આ છે જિંદગી.
અને આ છે એલિવેટર. અને આપણું જે પાત્ર છે, આપણો પ્રોટેગનિસ્ટ, જી. એ આ એલિવેટર પર ઉપેલો માણસ. લિફ્ટ મેન. યસ. આઈ થિંક કે આ ટોપિકને લઈને આપણી મૂવી કાન્સ, બાફતા બધે જઈ શકે છે. એનો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ઇફી પણ જઈ શકે છે. વેનિસમાં મામી ઓપન જઈ શકે કરીશું. છે. પણ તૈયાર છે કોન્ટ્રાક્ટ, તમે ચિંતા ના કરશો. આ સાઇન કરી દો તમે કોન્ટ્રાક્ટ અને આપણે શરૂઆત કરી દઈએ છીએ. એકચ્યુઅલી તમે એ બધી વાત છોડો, એલિવેટરની વાત. આપણે આ પિક્ચર બનાવીએ છીએ. આ પિક્ચરનું નામ છે રાઇટર બન્યો સુમો. રાઇટર બન્યો સુમો. યસ, હું તમને લોન્ચ કરવા માંગુ છું એઝ ધ એક્ટર ઓફ માય ફિલ્મ. સ્ટોરી તમે સાંભળો નિરેનભાઈ. આ સ્ટોરી તમને નહીં ગમે તો હું મારું નામ બદલી નાખ. પણ મારી એક શરત છે સર, રોલ તમે સુમોનો કરીએ તો હું આ ફિલ્મ લખું. આર યુ શ્યોર? યસ, મને દેખાય છે તમારામાં લક્ષણો. મારી સ્ટોરી તમે સાંભળશો? હા પ્લીઝ. એક હોય છે છોકરો જે ક્રિકેટ રમતો હોય છે અને ક્રિકેટમાં એને કોઈ સ્વીકારતું નથી, એને બોલિંગ બી બરાબર નથી આવડતી, બેટિંગ નથી આવડતી, પણ એને સ્પોર્ટ્સમાં કંઈક કરવું હોય છે. તો ધીરે ધીરે જમતો જાય છે, ખાતો જાય છે, પીતો જાય છે અને બહુ જાડો બની જાય છે. હોય છે પહેલાં એકદમ પતલો, પણ પછી ધીરે ધીરે જાડો બની જાય છે અને પછી એ ગીવ અપ કરી દે છે. ત્યારે જ એનો મિત્ર કહે છે કે તારા માટે છે સુમો રેસલિંગ. અને પછી એ સુમો રેસલિંગમાં જાપાન જઈને ટ્રેનિંગ લે છે અને સુમો રેસલર બને છે અને છેલ્લે ઇન્ડિયા માટે પહેલી વખત સુમો રેસલિંગની હિસ્ટ્રીમાં ઇન્ડિયાથી કોઈ રેસલિંગ કરવા જાય છે અને જીતી જાય છે ધ વર્લ્ડ ચેમ્પિયનશિપ. કેવી લાગી સ્ટોરી? માઇન્ડ બ્લોઈંગ. મારું આટલું બધું સાચે કહું તો કેલિબર નથી. આ ઓસ્કર વિનિંગ ફિલ્મ છે. આમાં રાઇટિંગમાં અને એક્ટિંગમાં બંનેમાં ઓસ્કર મળશે. અરે વાહ. અને એક્ટિંગમાં તને ઓસ્કર મળશે. તું ઇમેજિન કર, સેરેમની ચાલે છે ઓસ્કરની, હા. તું મેડિસન સ્ક્વેર એવન્યુમાં છે, સામેથી સ્પોટલાઇટ આવી રહી છે. અહીં ક્રિસ્ટોફર નોલન, ટોમ ક્રૂઝ, ઉમા થર્મન, લિયોનાર્ડો કેપ્રિયો બધા જ બેઠા છે. જેનિફર લોરેન્સ પણ છે. ઓકે. અને તને બેસ્ટ એક્ટરનો ઓસ્કર મળ્યો છે. હા. વાવ. સ્પીચ આપો તમારી. હા મિત્રો, આઈ વુડ લાઈક ટુ થેન્ક નિરેન ભટ્ટ, મારા કો રાઇટર. આઈ વુડ લાઈક ટુ થેન્ક મારી મમ્મી, જે મારી બહુ જ ચિંતા કરે છે. મમ્મી, હું ઓસ્કર જીતી ગયો. આમિર ના જીતી શક્યો પણ તારો દીકરો જીતી ગયો. લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, હું થેન્ક કરવા માંગુ છું મારા બધા જ ફેન્સને, જેણે મારા ઉપર વિશ્વાસ રાખ્યો, ભરોસો રાખ્યો અને સાથે સાથે મને આ નિરેનભાઈ કોઈ કામ નહીં કરે મારી સાથે આખી ઇન્ડસ્ટ્રીમાં. હટ. તમે અથવા તો તમારી ઓળખાણમાં કોઈને પણ માનસિક પરેશાની હોય તો કોલ કરી શકો છો સ્ક્રીન પર આપેલા જીવન આસ્થાના ટોલ ફ્રી નંબર પર. થેન્ક યુ સો વેરી મચ નિરેનભાઈ. થેન્ક યુ સો મચ મનન. મેન્ટલ હેલ્થ વિશે ખરેખર ખૂબ અવેરનેસની જરૂર છે, કારણ કે આપણે ત્યાં ખૂબ લોકો એવા છે કે જે લોકોનો નોર્મલ કોર્સ ઓફ લાઈફમાં ઘણા મેન્ટલ ઇશ્યુઝથી પરેશાન રહેતા હોય છે. કે નાનામાં નાની તમને શરદી થઈ જાય તો પણ તમે મેડિકલ હેલ્પ લેવા જાઓ છો, અને તમારી મેન્ટલ હેલ્થ સાથે મોટા ઇશ્યુ હોય તો પણ તમને ખ્યાલ નથી હોય, કારણ કે અવેરનેસ નથી એના વિશે. સાચી વાત. એટલે એ વધારે થાય તો એક હેલ્ધી સોસાયટી તરફ આપણે જઈ શકીશું, મારું એવું દ્રઢપણે માનવું છે. અને તમારું ઇમ્પોસ્ટર સિન્ડ્રોમ પણ દૂર થશે. 100%.